नमस्कार निर्माण न्यूज साथ हूँ छु अग्नि जो आज विगतवार समाचार तो महत्वपूर्ण समाचार प्राप्त थी रहा है। सरकार द्वारा एक महत्वपूर्ण निर्णय लेवामां आव्यो छे। सरकार द्वारा पोलिस कर्मचारियों भत्ता वधारानो जे जीआर करवामां आव्यो छे। सरकारे करेला जाहेरात अनुसार एक जीआर पण कर्यो छे। तारे हवे पगार भत्तामां वधारो थशे तेवो एक महत्वपूर्ण जीआर पण करवामां आव्यो छे। तो जे रीते कही शकाय के पोलिस कर्मचारियों भत्ता वधारानो सरकारे महत्वनो जीआर कर्यो छे। एक बाजु जे रीते पोलिस कर्मचारी द्वारा पण अनेक एवी रजूआतो करवामां आवी हती, जेना लईने हर्ष संघवी द्वारा पण एक जाहेरात करवामां आवी हती के टूंक समयमां पोलिस कर्मचारीओना भत्ता वधाराने लईने एक महत्वनी जाहेरात करवामां आवशे। ने साथे ज पोलिस कर्मचारीओना भत्ता वधारानो सरकारे एक जीआर पण कर्यो छे। सरकारे करेल जाहेरात अनुसार एक जीआर करवामां आव्यो छे, जेमां 1 ઓગસ્ટથી पगार भत्ता वधारानी जोगवाई पण हवे अमली बनशे। अने साथे ज जे पोलिस कर्मचारीओना भत्ता वधारानो जे सरकारे एक महत्वनो जे जीआर कर्यो छे, जेमां 1 ઓગસ્ટથી पगार भत्ता वधारानी जोगवाई हवे अमली बनशे तेवा महत्वपूर्ण समाचार प्राप्त थई रह्या छे। एक बाद एक जे अत्यारे हाल तो आंदोलनों सामे आवी रह्या छे। एक बाजु अलग अलग एवी मांगणीओ सरकार सामे थई रही छे। सरकारनी साथे साथे अत्यारे सवाल ए पण हतो के जे रीते पोलीस कर्मचारीओना जे पगार भत्ताने लईने क्यांक जे अलग अलग मांग करवामां आवी हती, बैठक करवामां आवी हती, चर्चा विचारणा करवामां आवी हती, परंतु तेने लईने हवे जाहેરાત ક્યારે કરવામાં આવશે અને હવે જાહેરાત કરી દેવામાં આવી છે તો હવે જોવાનું એ રહ્યું કે હવે परिस्थिति केवा प्रकारनी सर्जाशे। तो एक बाजु पोलिस कर्मचारीओना पगार वधारवानी जे अत्यारे तो महत्वनी जे योजना अमली बनावामां आवी छे। तो महत्वपूर्ण समाचार प्राप्त थई रह्या छे, पोलिस कर्मचारीओना भत्ता वधारानो सरकारे जीआर कर्यो छे। सरकारे करेल जाहेरात अनुसार आ जीआर करवामां आव्यो छे। 1 ઓગસ્ટથી पगार भत्ता वधारानी जोगवाई हवे अमली बनशे। तो आ साथे वधु विगत मेळवे अमारा संवाददाता मेहुल देसाई पासेथी। जी मेहुल, एक बाजु पोलीस कर्मचारीओना भत्ता वधारानो सरकारे एक महत्वनो जीआर कर्यो छे, शुं छे वधु विगत? बिल्कुल जी, स्वतंत्रता पर्व पूर्व संध्याए मोटी जाहेरात करवामां आवी हती राज्य सरकार द्वारा, अने तेनी अंदर पोलीस कोन्स्टेबल अने हेड कोन्स्टेबल छे तेमना पगार भत्तानी अंदर वधारो करवामां आव्यो हतो। आ वधारानो 250 કરોડનો મુખ્યમંત્રીએ જાહેર કર્યું હતું, અને જે પગાર મળે છે તેની અંદર જે ભથ્થું આપવામાં આવે છે તેની અંદર 4000 થી 4500 સુધીનો વધારો કરવામાં આવ્યો હતો। આ સંદર્ભે રાજ્ય સરકારે ઓફિશિયલ જીઆર જે છે તે બહાર પાડી દીધો છે। આ જીઆર થકી હવે 1 ઓગસ્ટથી જ આ પગાર ભથ્થાઓ અમલી બનશે, એટલે જે ઓગસ્ટ મહિનાનો પગાર આવશે તેની અંદર જ પોલીસ કર્મચારીઓ જે છે તેમને પગાર ભથ્થું આપવામાં આવશે, અને શરતોને આધીન ખાસ કિસ્સા તરીકે આ ફિક્સ રકમ જે છે તે જાહેર કરવામાં આવી છે, અને રાજ્ય સરકારે આ સંદર્ભે જે પરિપત્ર જે છે તે બહાર પાડી દીધો છે। એટલે સારા સમાચાર પોલીસ કર્મચારીઓ માટે, જે ભથ્થા જાહેર કરવામાં આવ્યા હતા તેનો જીઆર પણ કરી દેવામાં આવ્યો છે, અને જેથી લઈને હવે ઓગસ્ટ માસના પગારમાં જ તેમને આ વધારો જે છે તે લાગુ થઈ જશે। અને મોટી જાહેરાત રાજ્ય સરકારે જે છે તે સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ કરી હતી, અને પોલીસ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલના જે ભથ્થાઓ જે છે તેની અંદર આ વધારો જે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યો છે। જી જે મેં સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર। તો એક બાજુ પોલીસ કર્મચારીઓના ભથ્થા વધારાનો સરકારે મહત્વનો જીઆર કર્યો છે, સરકાર કરેલી જાહેરાત અનુસાર જીઆર કર્યો છે, 1 ઓગસ્ટથી પગાર ભથ્થા વધારવાની જોગવાઈ અમલી બનશે। સમાચારની વાત કરીએ તો 108 એમ્બ્યુલન્સ એક એવી સેવા જેને દરેક કોઈ જાણે છે। મેડિકલ ઇમરજન્સીમાં પળવારમાં આવી જતી 108 એમ્બ્યુલન્સ સેવાને આજે 15 વર્ષ પૂર્ણ થયા છે। હમણાં સુધીમાં 108ની સેવા થકી લાખો લોકોના જીવ બચ્યા છે। ગુજરાતમાં જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે વર્ષ 2007થી 108 એમ્બ્યુલન્સ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેની સેવા આજે અવિરત ચાલી રહી છે। ત્યારે આવો જાણીએ 108ની હમણાં સુધીની સફર। 29 ઓગસ્ટ 2007નો દિવસ, જ્યારે તત્કાલીન મુખ્યપ્રધાન અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 108 એમ્બ્યુલન્સ સેવાને લોકાર્પિત કરી। જે કોઈ મેડિકલ ઇમરજન્સી હોય ત્યારે પળવારમાં તમારા ઘર આંગણે આવી જતી 108 નિઃશુલ્ક સેવા છે। જીવીકે ઇમરજન્સી મેનેજમેન્ટ એન્ડ રિસર્ચ
ઇન્સ્ટિટ્યૂટ અને ગુજરાત સરકારની લોક ભાગીદારીથી શરૂ થયેલી આ સેવા આજે વિશ્વાસ અને ચોકસાઈનો પર્યાય બની છે, જે તમામ પ્રકારની ઇમરજન્સીને પ્રતિસાદ આપવા માટે પ્રતિબદ્ધ છે. જીવનદાયીની સમાન 108 એમ્બ્યુલન્સ સેવા. મે 2022 સુધીમાં 1.35 કરોડ ઇમરજન્સી હેન્ડલ કરવામાં આવી. 1.35 કરોડ કોલ પૈકી જરૂરિયાતમંદને તાત્કાલિક આરોગ્ય સેવા પહોંચાડાઈ. પ્રેગ્નન્સી સંબંધિત કેસમાં 45,90,000થી પણ વધુ ઇમરજન્સી. રોડ અકસ્માત સંબંધિત 16,84,000થી વધુ ઇમરજન્સી સેવા અપાઈ. 12,46,000થી પણ વધુ લોકોને તાત્કાલિક સારવાર અપાઈ. 76,565 મહિલાઓની એમ્બ્યુલન્સ વાનમાં પ્રસ્તુતિ કરાવાઈ. 42,545 મહિલાઓની સ્થળ પર જ સલામત પ્રસૂતિ કરાવાઈ. રાજ્યમાં માત્ર 53 એમ્બ્યુલન્સથી શરૂ થયેલી 108ની આ આરોગ્યલક્ષી સેવામાં આજે રાજ્યભરમાં કુલ 802 એમ્બ્યુલન્સ કાર્યરત છે. દરિયામાં બીમારી અથવા અકસ્માત સમયે મેડિકલની ઇમરજન્સીમાં તાત્કાલિક સારવાર મળી રહે તે માટે પણ રાજ્ય સરકારે નવતર અભિગમ અપનાવીને 108 બોટ એમ્બ્યુલન્સ સેવા હેઠળ રાજ્યમાં 2 બોટ એમ્બ્યુલન્સ કાર્યરત કરી છે. બ્યુરો રિપોર્ટ, નિર્માણ ન્યૂઝ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસને વધુ વેગ આપવા માટે રાજ્યની 8 મહાનગરપાલિકા માટે ₹50 કરોડની ફાળવણી કરી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જામનગર અને જૂનાગઢ અને ગાંધીનગર મહાનગરપાલિકાના આઉટગ્રોથ વિસ્તારના વિકાસ કામો માટે આ ફાળવણી કરવામાં આવી છે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે ત્યારે ત્રિપક્ષીય જંગ ખેલાવાનો છે. દરેક પક્ષ ચૂંટણી જીતવા માટે પોતાની એડી ચોટીનું જોર લગાવી રહ્યો છે, જેને લઈને રાજકીય નેતાઓ પણ વારંવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. જો આમ આદમી પાર્ટીની વાત કરવામાં આવે તો સત્તાકીય પક્ષ ભાજપાને વારંવાર પડકારો આપવામાં આવે છે. એવું જ એક પડકાર માલધારી સમાજને મફત રેવડી વચન આપનાર ઈસુદાન ગઢવીને માલધારી સેલના પ્રદેશ સંયોજક ડોક્ટર સંજય દેસાઈ દ્વારા ખુલ્લો પડકાર ફેંકાયો છે. ઈશુદાનભાઈ ગઢવીએ માલધારી સમાજને ચૂંટણી લક્ષી ભ્રામિક વચનોમાં ફસાવવાનો પ્રયાસ કર્યો છે. હું ભારતીય જનતા પાર્ટીના માલધારી સેલના પ્રદેશના સંયોજક તરીકે ઈશુદાનભાઈને ચર્ચા કરવા માટે ખુલ્લો પડકાર ફેંકું છું કે જે માલધારી સમાજની આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આર્થિક, શૈક્ષણિક, સામાજિક અને ખાસ કરીને સરકારી નોકરીઓમાં જે નિમણૂકો થઈ છે અને જે સમાજ બે બાંધરે થયો છે અને સમાજની જે પ્રગતિ થઈ છે ને, એના એક એક આંકડા મારી પાસે છે. જો તમારામાં હિંમત હોય તો આવો ખુલ્લો પડકાર ફેંકું છું કે આવો મારી જોડે ચર્ચામાં બેસો અને માલધારી સમાજ માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કર્યું છે એ વાત હું મારી રીતે મૂકવા તૈયાર છું. ચૂંટણીલક્ષી આ ભ્રામિક વચનોમાં અમારો માલધારી સમાજ, જેના માટે એમ કહેવાય કે માલધારી એટલે તો ભેતે હોરું ભાળે, એને બધું ખબર પડી જાય કે એની પ્રગતિ ક્યાં છે, એટલે માલધારી સમાજ આવી ભ્રામિક વાતોમાં ફસાશે નહીં, એનો મને સંપૂર્ણપણે વિશ્વાસ છે. રખડતા ઢોર અને બિસ્માર રસ્તા મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં શહેરી વિકાસ વિભાગે હાઈકોર્ટમાં જવાબ રજૂ કર્યો હતો. સમગ્ર મામલે રોજિંદો રિપોર્ટ રજૂ કરવા માટે આદેશ કરવામાં આવ્યા છે. હાલની પરિસ્થિતિમાં 52,000 રખડતા પશુ હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. તો આ તરફ ઢોર પકડવા જતા અધિકારીઓ અને કર્મચારીઓ પર હુમલાની ઘટનાઓ પણ પ્રકાશમાં આવી રહી છે. આ પ્રકારની હિંસાએ સંદેશ માનવ સુધી વધનો પણ પ્રયાસ કરાય છે તેવી પણ સામે આવતી હોય છે. જોકે આ અંગે વિધાનસભામાં બિલ પસાર કર્યું તો સરકાર અમલવારી કેમ નથી કરાવતી તેવી હાઈકોર્ટે ટકોર કરી હતી. મુદ્દો એ લીધો કે જે ગઈ મુદતમાં કોર્ટે હુકમ
હુકમ કર્યો છે કે સરકાર અમુક વાડા બનાવશે અને જ્યાં આ ઢોરોને રાખશે કેટલા કેસીસ ફાઇલ કરશે, શું પ્રકારના કેસીસ થશે, તેમાં એસોસિએશન દ્વારા જે એવી રજૂઆત કરવામાં આવી કે જ્યારે આ ઢોરને પકડવા માટે માણસો જાય છે, ગવર્મેન્ટ ઓફિશિયલ્સ જાય છે, તો તેમની ઉપર હુમલા થાય છે, તો આવા લોકો એ પબ્લિક ન્યુસન્સ ફેલાવે છે, તો આપણી પર પાસા હેઠળ પણ કાર્યવાહી થવી જોઈએ, ડિટેન્શન લો એના પર ઇમ્પ્લિમેન્ટ થવા જોઈએ, તથા આઈટીસીની જે અમુક મુખ્ય કલમો છે એ પણ આમાં ઇન્વોલ્વ થવી જોઈએ, તેવા કેસીસ દાખલ થવા જોઈએ, તે વિશે વાત કરવામાં આવી. તે ઉપરાંત આજે કોર્ટના સરકારે કોર્ટની અંદર એવી રજૂઆત કરી કે તેઓએ છેલ્લા 3-4 દિવસની અંદર ઘણી બધી એફઆઈઆર ફાઇલ કરી છે, વાડાઓ બનાવવા માટે સ્પેશિયલ ટેન્ડરિંગ, શોર્ટ ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેથી અઠવાડિયાની અંદર એ વાડા તૈયાર થઈ જશે અને ત્યાં આવેલા ઢોરને પકડીને રાખવામાં આવશે. આ વિષય પર કોર્ટે જ્યારે છેલ્લે ચુકાદામાં એવા નિર્દેશો આપ્યા છે કે જે આ ઢોર પકડવાની કે કેટલ મિનેસની જે પ્રક્રિયા છે કે 24 કલાક ચાલુ રાખવાની રહેશે નેક્સ્ટ બુધવાર સુધી, એટલે કે આવતા અઠવાડિયા સુધી, અને ખૂબ જ તાર્કિક રીતે ધ્યાન આપીને અને એકદમ ઇન્વોલ્વ થઈને આ પ્રક્રિયાનો કરવાનું છે. તે ઉપરાંત ગયા વખતે જેમ કોર્ટે ગુજરાત હાઈકોર્ટ લીગલ સર્વિસને નિર્દેશ આપ્યા હતા અને આ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો, તેઓએ પણ અમદાવાદના મુખ્ય તમામ એરિયાઓ દરેક વોર્ડ વાઇઝ એનું રિપોર્ટિંગ કર્યું છે, એના ફોટા પાડ્યા છે, અને જેમાં તેઓએ સ્પષ્ટ કીધું છે કે અમદાવાદના દરેક ખૂણા પર આ રખડતા ઢોરનો ત્રાસ છે અને એના માટેના પગલાં ભરવા જોઈએ. કોર્ટે એ બહુ સ્પષ્ટ વર્ણન રાખવી અને કીધું છે કે આજે જે થયું છે પરિસ્થિતિ એ 3-4 દિવસની અંદર છે અને સરકારે એવું બાંયધરી આપી છે કે આવતી મુદત સુધી આપણે ઘણો સરસ પ્રતિભાવ દેખાશે લોકો દ્વારા પણ અને આ રખડતા ઢોરોનો ત્રાસ ઓછો થશે. ટેકનોલોજી યુગમાં લોકો ઓનલાઈન શોપિંગ વધારે કરતા હોય છે, ત્યારે ઓનલાઈન શોપિંગના નામે લોકો સાથે છેતરપિંડી કરનાર બે આરોપીને અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. ઓનલાઈન શોપિંગની ફેક વેબસાઇટ બનાવીને છેતરપિંડી કરતા હતા. આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓ છેલ્લા 4-5 વર્ષથી આ પ્રમાણે ડુપ્લિકેટ વેબસાઇટ બનાવીને છેતરપિંડી કરતા આવ્યા છે. આરોપીઓ દર અઠવાડિયે વેબસાઇટ બંધ કરી દે છે અથવા તો નામ બદલીને નવા નામથી આ વેબસાઇટ પાછી ચડાવતા હોય છે. આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન અને લેપટોપ કબજે કરવામાં આવ્યા છે. આ સિવાય તમામ બેંક એકાઉન્ટ અને કેટલા લોકો જોડે આવી છેતરપિંડી કરી છે, આવી 5 વર્ષમાં કેટલી ડુપ્લિકેટ વેબસાઇટ બનાવી છે, તે બાબતે સાયબર ક્રાઇમ દ્વારા પણ તપાસ કરવામાં આવશે. સેમ ટુ સેમ વેબસાઇટ જ્યારે એને ખબર પડી કે એના જે વેબસાઇટ ઉપર જે પોતાની પ્રોડક્ટ છે એની જે કિંમત છે એનાથી બહુ જ ઓછી કિંમતની અલગથી સેમ ડુપ્લિકેટ વેબસાઇટ અમુક લોકોએ બીજા ડોમેનથી, એટલે બેગ્સની વેબસાઇટ છે જે bagonia.com નામથી, bagnot.com નામથી અલગ અલગ વેબસાઇટ બનાવીને માર્કેટમાં જોવામાં મળી રહી છે, પણ એમાં જે બેગ્સની કિંમત છે અને જે પણ પ્રોડક્ટ્સની કિંમત છે તો ઓરિજિનલ કિંમત જેવી કે 3,000 રૂપિયા હોય છે, પણ આ જે વેબસાઇટ છે એમાં જોવામાં આવી છે કે 200 રૂપિયા 400 રૂપિયા જેવી કિંમત લખવામાં આવી રીતે. તો એમને શક પડ્યો હતો કે આ વેબસાઇટ્સ ફેક છે અને એમના બિઝનેસને હાર્મ કરી રહી છે. એનાથી ફરિયાદ દાખલ કરવામાં આવી. આ ફરિયાદનું ઇન્વેસ્ટિગેશન MN દેસાઈ અને PSI હેતલ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું અને એમાં ટેકનિકલ એનાલિસિસ જ્યારે અમે કર્યું ત્યારે અમને ખબર પડી કે સુરતમાંથી બે આરોપીઓ છે જેની અમે લોકોએ ધરપકડ કરી, જેમાં એકનું નામ છે કલ્પેશ વઘાસિયા અને બીજાનું નામ છે સંકેત સોરઠિયા, જે બંને કામરેજ પાસેના રહેવાસી છે. અને આ બંને જણા આ રીતની ફેક વેબસાઇટ બનાવતા હતા અને ફેક વેબસાઇટ્સ બનાવીને એના ઉપર જે પૈસા અને રકમ લખવામાં આવી રહી હતી પ્રોડક્ટ્સ માટેની, એ પૈસા પણ આ લોકો ઓનલાઈન ગૂગલ પે આપીને લઈ લેતા હતા અને કોઈ પણ જાતની કોઈ પ્રોડક્ટ કોઈને મોકલતા નહોતા. અત્યારે એ લોકો પાસેથી એક લેપટોપ, મોબાઈલ ફોન, કમ્પ્યુટર આ બધું કબજે કરવામાં આવ્યું છે અને આગળ અમારી તપાસ ચાલી રહી છે. આગળ બીજા વિક્ટીમ કેટલા છે એ પણ અમે લોકો આગળ બધાને કોન્ટેક્ટ કરીને બીજી ફરિયાદ દાખલ થતી અમે કરાવીશું.
વડોદરા ફરી એક વખત શર્મસાર થયું છે. સંસ્કારી નગરીમાં ફરી દુષ્કર્મની ઘટના બની છે. વાઘોડિયાના આજવા ગામના સરપંચના પુત્રએ ધોરણ 11માં ભણતી સગીરાનો રેપ કરીને ગર્ભવતી બનાવતા કિસ્સો ચર્ચાએ ચડ્યો છે. આ ચોંકાવનારા કિસ્સામાં સગીરાએ વાઘોડિયાની ટ્રસ્ટની હોસ્પિટલમાં 2 કિલો અને 800 ગ્રામના તંદુરસ્ત પુત્રને જન્મ આપ્યો છે. ત્યારે ઘટનાની મળતી વિગતો અનુસાર વાઘોડિયા તાલુકામાં વસવાટ કરતી 15 વર્ષની આ સગીરા ધોરણ 11માં અભ્યાસ કરે છે. સગીરાને નવા આજવા ગામના સરપંચના દીકરાને હાલ વાઘોડિયામાં આવેલી એન્જિનિયરિંગ કોલેજમાં મિકેનિકલ એન્જિનિયરિંગના 3જા વર્ષમાં અભ્યાસ કરતા વિશાલ વસાવા સાથે પ્રેમ પણ થઈ ગયો છે. 9 થી 10 મહિના પહેલા આ પ્રેમમાં સર્વસ્વ ભૂલીને શારીરિક સંબંધમાં પરિણામ્યો હતો. છોટાઉદેપુર પાલિકાને પાલિકા પ્રમુખે જ તાળાબંધી કરી હતી, ત્યારે ઇન્ચાર્જ ચીફ ઓફિસર કચેરીમાં ન આવતા પાલિકા પ્રમુખે કચેરીને તાળા માર્યા હતા. કલોલ પાલિકાના ચીફ ઓફિસર વિનય ડામોરને ચાર્જ આપવામાં આવ્યો છે. ચીફ ઓફિસર ન આવતા નગરના કામો અને કર્મચારીઓના પગાર અટવાયા છે અને સાથે તેઓ રોષે પણ ભરાયા હતા. આ તાળાબંધીમાં પ્રમુખ સાથે ઉપપ્રમુખ અને સભ્યો પણ જોડાયા હતા. આજે છોટાઉદેપુર નગરપાલિકા ભવનને અમે સૌ નગરપાલિકા સભ્યો મળીને તાળાબંધી કરી છે. પાછલા 2 મહિનાથી મારા નગરપાલિકાના કર્મચારીઓને કોઈ પગાર મળ્યો નથી. હાલ ગણેશ ચતુર્થીનો તહેવાર છે. મારા નગરની જનતાની વેદના અને મારા નગરપાલિકા સભ્યોની વેદના જોઈને મને દુઃખ થાય છે. અમારા નગરપાલિકા ચીફ ઓફિસર રજા પર ગયા પછી ઇન્ચાર્જ નગરપાલિકાના ચીફ ઓફિસર આજ દિન સુધી દેખાયા નથી. અવારનવાર અમે રજૂઆત કરીએ છીએ પણ છતાં પણ અમારા ઘણા કામો બાકી છે અને આ સૌ નગરપાલિકા સભ્યો ભેગા મળીને આજે અમે સૌની ચિંતા કરીને આજે નગરપાલિકાને તાળાબંધી કરી છે. કમિશનર સાહેબને ત્યાંથી કોઈ સારો પ્રતિનિધિ આવશે અને અમારા પ્રોબ્લેમનું સોલ્યુશન આપશે તો અમે આ ચાવી આપીશું, નહીં તો અમે આ લોક રાખીશું. ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગના કર્મચારીઓ છેલ્લા 20 દિવસથી પોતાની પડતર માંગણીને લઈને હડતાળ પર ઉતર્યા છે. કોરોનાના કપરાકાળ દરમિયાન આરોગ્યના કર્મચારીઓએ પોતાના જીવના જોખમે પણ ફરજ અદા કરી છે. જોકે હાલમાં જ આ કર્મચારીઓને પોતાના ગ્રેડ પેની માંગણી સાથે અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરવું પડ્યું છે. ત્યારે પાટણમાં જિલ્લા આરોગ્ય કર્મચારીઓ એકત્રિત થઈને પોસ્ટરો અને રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત પણ કરી હતી. જો આરોગ્ય કર્મચારીઓની માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. અમારો ટેકનિકલ ગણી અને ગ્રેડ પે આપવું અને બીજી માગણી છે અમે 130 દિવસ કોરોના વોરિયર્સ તરીકે જાહેર રજા અને જાહેર તહેવારોમાં પણ કામગીરી તેનો પગાર અને ત્રીજી માગણી અમારી છે જિલ્લો કિલોમીટર ભથ્થું જે 2002માં મળતું હતું પણ 2002 પછી સરકારે બંધ કર્યું. આ અમારી 3 મુખ્ય માગણીઓ છે અને અમે હડતાલ એના માટે કરી રહ્યા છીએ. અમારી હડતાલ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે જ્યાં સુધી અમને ઠરાવ નહીં કરી આપવામાં આવે ત્યાં સુધી અમારી હડતાલ યથાવત ચાલુ રહેશે. આજનો કાર્યક્રમ અમારે જે રાજ્યની અંદર કોરોના દરમિયાન સંક્રમિત થયેલા કુલ 61 જેટલા કર્મચારી અંદાજિત હતા તેમને શ્રદ્ધાંજલિ આપવાનો અને જિલ્લા અને જિલ્લા વિકાસ અધિકારી કલેક્ટર સાહેબ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને અમારી માંગણીઓ અંગે તાત્કાલિક સમાધાન થાય એ માટે થઈ અને આવેદનપત્ર આપવા બાદ ઓએલએક્સ ઉપર ખરીદ વેચાણ કરતા લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ઓએલએક્સ ઉપર ફ્રોડ કરતા રાજસ્થાનથી એક આરોપીની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. આ આરોપીએ QR કોડ સ્કેન કરીને 3.19 લાખની ઠગાઈ કરી છે. રાજસ્થાનના ભરતપુર જિલ્લાના ચાલતું ફ્રોડ નેટવર્કનો સાયબર ક્રાઇમે પર્દાફાશ કર્યો હતો અને સાથે જ એક આરોપીની ધરપકડ પણ કરી છે. તેમજ આ ગેંગના અન્ય આરોપીને પકડવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. OLX ફ્રોડ હતો. OLX ઉપર વિક્ટિમ જે છે એને પોતાનું એક સોફા છે એ ઓનલાઈન OLX માં વેચવા માટે મૂકવામાં આવ્યો હતો, જેના આધારે એને એક અનનોન ફોન કોલ આવીને અને એમને કીધું કે અમારે આ ખરીદવાનું છે, જેની કિંમત એ લોકોએ 25,000 રૂપિયા 24,500 જેવી રકમ રાખવામાં આવેલી હતી.
અનનોન ફોન નંબર જ્યારે કોલ કરીને વિક્ટિમને વાત કરે છે કે મારે આ ખરીદવા માટે ઇન્ટરેસ્ટ છે અને એના પછી એને એક સ્કેન કરીને ક્યુઆર કોડ મોકલવામાં આવે છે પેમેન્ટ કરવા માટે, જે વિક્ટિમ એ સ્કેન કરે છે અને એની પાસેથી આ રીતના 24,500 રૂપિયા એના એકાઉન્ટમાંથી પોતાના એકાઉન્ટમાંથી કપાઈ જાય છે, જેની આર્ગ્યુમેન્ટ એ લોકો આ જે ફોન કરનાર છે એમની જોડે કરે છે. પણ એ લોકો એવું કહે છે કે આ ટ્રાન્ઝેક્શન ફેલ થઈ ગયું છે, આ ખોટા એકાઉન્ટમાં પૈસા જતા રહ્યા છે, એવા બહાના હેઠળ એ લોકો પાછો એક ક્યુઆર કોડ મોકલે છે. આ રીતના ક્યુઆર કોડ મોકલીને બીજા એકાઉન્ટમાં પૈસા જતા રહ્યા છે એવા બહાના હેઠળ આ લોકો વિક્ટિમ પાસેથી 3,19,000 રૂપિયાનું ફ્રોડ કર્યું છે, જે બાબતની ફરિયાદ સાયબર ક્રાઇમમાં દાખલ કરી. રાજકોટ જિલ્લાના ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સીઆર પાટીલના વન ડે વન ડિસ્ટ્રિક્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે કૃષિ અને ઉર્જા વિભાગને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે કૃષિ અને ઉર્જા વિભાગના અધિકારીઓ તેમજ સંલગ્ન અધિકારીઓ સાથે બેઠક પણ યોજી હતી અને તમામ પ્રશ્નોનું ઝડપી નિરાકરણ આવે તે સંદર્ભે જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. ત્યારે આ બેઠકમાં ધારાસભ્યો, પદાધિકારીઓ, જિલ્લા વહીવટી તંત્ર, સ્થાનિક આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મારા ઉર્જા વિભાગ અને કૃષિ વિભાગના તમામ અધિકારીઓ પદાધિકારી સાથે આજે એક લોકદરબારનું આયોજન કર્યું હતું. અમારા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ વન ડે વન ડિસ્ટ્રિક્ટનો જે કાર્યક્રમ કરે છે, જે ડિસ્ટ્રિક્ટમાં જાય છે, મારા સરકાર લેવાના મારા વિભાગના જે પ્રશ્નો હોય એ પ્રશ્નો એમની પાસે આવ્યા હતા અને પ્રશ્નોની રજૂઆત એ મારા ડિપાર્ટમેન્ટને મોકલતા આજે મેં તમામ ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, તમામ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયતના સંગઠનના પ્રમુખો, જિલ્લાના પ્રમુખો, આ તમામને સાથે રાખીને તમામ પ્રશ્નોનું આજે નિરાકરણ કર્યું છે. આમ સરકાર પ્રજાના દ્વારે એક સામે જઈને પ્રશ્નો હલ કરે એ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અમારા ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર ક્યાંય પણ કોઈને પણ મુશ્કેલી ન પડે, ખેડૂતને કોઈ મુશ્કેલી ન પડે એના માટે તમામ સરકાર બધા સાથે રાખીને કામ કરી રહી છે. સૌનો સાથ, સૌના વિકાસને લઈને જ્યારે ગુજરાત કામ કરી રહ્યું છે ત્યારે આ બધા નાના મોટા બધા પ્રશ્નો અમે હલ કરીશું. સાથે સાથે દેશના વડાપ્રધાન જે રીતના અહીંયા ઘણા એક પ્રશ્ન, મહત્વના પ્રશ્ન એ આવ્યા હતા કે ભાઈ અમારા લાઇટ લેવી છે, અમારી પાસે પ્રોપર્ટીની નકલ નથી, ત્યારે આ દેશના વડાપ્રધાન છે પીએમ સ્વામિત્વ યોજના જે લોન્ચ કરી છે એ યોજનાથી આ તમામ લોકોના પ્રશ્નો આની અંદર હલ થશે. કોંગ્રેસની મોંઘવારી અને બેરોજગારી મામલે હલ્લાબોલ અને ચલો દિલ્હી બાબત પર પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં એએસસીસીના પ્રવક્તા અને છત્તીસગઢના મંત્રી ડોક્ટર અજય ઉપાધ્યાય પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ લલિત કગથરાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા અને તેમણે કહ્યું હતું કે અગાઉ રાજકોટમાં તેલનો ભાવ વધતો ત્યારે ભાજપના નેતાઓ તેલનો ડબ્બો લઈને નીકળતા હતા. આજે તેલનો ભાવ રૂપિયા 3,000 જેટલો થઈ ગયો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા 4 સપ્ટેમ્બરે દિલ્હીમાં મોંઘવારી સામે હલ્લાબોલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, તેમજ આગામી 10 સપ્ટેમ્બરે ગુજરાત બંધનું એલાન પણ કરવામાં આવ્યું હતું, ત્યારે મોંઘવારી બેરોજગારી મુદ્દે ગુજરાત બંધનું એલાન કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું હતું. કમ હોતા હૈ તો મોદી સરકાર જનતા કો રાહત નહીં દેતી, લેકિન જબ બઢતા હૈ તો યે સરકાર લોગો કો બરગલાતી હૈ ઓર બતાતી હૈ કે अंतर्राष्ट्रीय मार्केट का मामला है, इसलिए जो है दाम बढ़ रहा है. दूसरी तरफ जीएसटी के मामले में जिस तरह से दूध पर, दही पर, छाछ पर, मैं तो कहता हूं कि लोगों के पेट पर, मध्यम वर्गीय परिवार, गरीब परिवार, सामान्य परिवार जो देश के जनमानस है उसके पेट पर जीएसटी लगाने का एक तरह से सरकार प्रयास की है. पेट्रोल डीजल का भाव घटवो जो के नो घटवो जो लोगों ने पूछो तू હું તમને પૂછું છું કે પેટ્રોલ ડીઝલ નો ભાવ ઘટ્યો ના વધ્યો? આજે મિડલ ક્લાસ એ મોદીના શાસનમાં ખત્મ થઈ ગયો છે. માત્ર 2 ક્લાસ કરી દીધા મોદીએ, એક અદાણી અંબાણીનો ક્લાસ અને એક ગરીબ માણસોનો ક્લાસ કરી દીધો. સાહેબ તમે બધા જ જાણો છો કે આજ રાજકોટની ધરતીમાં તેલનો ભાવ થોડોક વધે ત્યાં વજુભાઈ વાળા ડબ્બા લઈને નીકળતા હતા, એ જનકભાઈ કોટક નીકળતા હતા ખાલી ડબ્બા વગાડવા, એ અમદાવાદમાં અશોક ભટ્ટ નીકળતા હતા, એ સ્મૃતિ ઈરાની ગેસનો બાટલો લઈને નીકળતા હતા.
પૂછો બધાને કે ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના મહિનાઓ જ બાકી છે ત્યારે રાજકીય પક્ષીઓ સક્રિય થઈને કામગીરીમાં જોતરાયા છે અને સાથે જ મતદારોને રીઝવવા અને પક્ષને વધુ મજબૂત કરવા માટે બેઠકો સંમેલનોનો દોર પણ અત્યારે ચાલી રહ્યો છે. તેની વચ્ચે સરકારી યોજનાઓની જાણકારીનો વધુ પ્રચાર અને પ્રસાર થાય તે હેતુથી કેન્દ્રીય રાજ્યમંત્રી કૌશલ કિશોર વ્યારાની મુલાકાતે પહોંચ્યા હતા. બારડોલી લોકસભા મતવિસ્તારની મુલાકાત પણ તેમણે લીધી હતી. આ તકે તેમણે તાપી જિલ્લા ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ આગામી વિધાનસભાની તાપી જિલ્લામાં સમાવિષ્ટ બે સીટો જીતવી તે અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. खेती के क्षेत्र में, कृषि के क्षेत्र में, रोजगार के क्षेत्र में, विज्ञान के क्षेत्र में और इलाज के क्षेत्र में, सभी क्षेत्र में एक स्वस्थ भारत बनाना, विकसित भारत बनाना, उसके लिए जो प्रधानमंत्री जी काम कर रहे हैं, उन योजनाओं को पूरी तरीके से ज़मीन पर उतारने के लिए आज यहाँ पर बैठक दो विधानसभा क्षेत्र के पार्टी के पदाधिकारियों के साथ हमने की है. यहाँ की जो भी सीटें हैं हमारी इस बाराडोली क्षेत्र में 7 सीटें आती, अभी हम 4 जीते हैं, अगली बार हम 7 की 7 जीतेंगे. और जो भी यहाँ पर सीटें हैं हमारे पास नहीं हैं, जिन लोगों के पास हैं उन लोगों ने कोई काम नहीं किया, जनता के हित का कोई काम नहीं किया, इसलिए जनता का विश्वास उन पर से भी उठा है, कांग्रेस से भी उठा है और विपक्ष से उठा है. अब पूरा भरोसा जो है पूरी तरीके से आम जनता का विश्वास, किसानों का, मजदूरों का, नौजवानों का, कर्मचारियों का, दुकानदारों का, पट्टी दुकानदारों का, जिस तरीके से हमारी मोदी जी की सरकार और प्रदेश में हमारी बीजेपी की सरकार गुजरात में काम कर रही है, उससे बीजेपी के प्रति अगाध आकर्षण बढ़ा है. तो अत्यार सुधीना समाचार, वधु समाचार माटे आप जोता रहो निर्वाण न्यूज. नमस्कार.